કરી પૂરો ખાવા નો ઉઠું ને તો મને પાલવાની દેવી મને ભલાઈને મને ગોળ રાખી દે કાળાના ભગવા દેખી મારી પાસે લાય મારી ગુલામે ભાગનારી મારા બાપ પાલવાની જેથી મારા બાપ પાલવા હોવા મંદિર લાગ પિતા પર ચડવાનો રાજ હતું મારો બાપ પાલવો જેથી દિલ્હી પૂજવા ઉભો છો જેથી હવા વાદીના તેલાય બતાવો માલવા તારી દેવી બતાવી અને કાતો તારી દેવીનો બસો કે અમને આપી દે જલ્દી દેવી એટલે નાગ બનાય ને આળસા કરાઈ જાય હો એ મારી સલાહ મારી ખુદાને પણ જોજે આ ઉડાડીની જગ્યામાં પણ જોજે કઈ લઈ જાય કેવા આ જગ્યામાં મારી ગાડી કીધી કરી છે અમે મારા મિત્રને ગુજરિયા રસાણું ને એમણે નથી રસાણું પણ દેવીની કીધી થઈ છે મારી વસ્તી આ જગ્યામાં જો નવું ગુજરિયા નો રસાણું અને ખુદાના અમલ રહી તમારી વસ્તી માંગણી માંગે જેની આંખમાંથી ઓશિયાનું આપણું પડતો હથેળીમાં લોહ જીરું ને તો તમને પાલવાની દીકરી મને ખુદા ભજણી મને કોઈ લાગી જેથી પોતાના દેહ હોપી દીધો હતો ભાઈ આપણે મરવું તોય બને જીવવું તોય બને કાં તો મારી જીવીનો ખડિયો જાય અને કાં તો પાલવો પડી જાય આયા
મારી દેવીનો કડિયો વાદીના લૂટી જાય ને મારા ખોડિયામાં પ્રાણ નહીં હોય તો થઈ લૂટી જાય આવું મારી દેવીનો કડિયો ન જાય માલવા માલવા અપીલ કરવા દલાલ કરવા કે આ તો તારી દેવી બતાય નગર કડિયો લાય લૂટીને વહી જાવ એના હવા હો વાદીના હવા ઉભાવ નામ દેવીના સદરવા ક્યાં જાવું દિલામાં આગળ જાવું ક્યાં જગત મેલી જવાય હો મારા અસલામ કોઈ ભાગે આજ મારા બાપ માલવાનું તો ધર્મ કાકા નામ લખાડવું હોય ને તો જીવડો એને હોપી દીધો આ દેહ એને હોપી દીધો મારી વાત કહું છું અને હવે સિવાય તો તારી હાથથી ભૂલી જાવ બતાઈ કે વાદી તારો નામ બતાય તેથી વાદીનો વાત કરવાનો ખબર એવો તો દેવી પુત્રો છો ને કે કુમારના ઘરેથી કાસો ખડો લાગ્યો કાસો ડોર લાગ્યો હાથ ભાઈ બોલે આ ધારો તો ઓર્યો ને કે એમાંથી પાણી સીસી અને હવા હો મારી પાઈ દે પણ તેદી કુમારના ઘરેથી ખડો લાગ્યો કાસો હતો બાપ ઈ દોરો કાસો હતો પણ મારા બાપ માલવાની ભક્તિનો દોર હાસો હતો કોઈ રામો બની જાય કોઈ દૈત્યો બની જાય અને બાપ જો અમરિયો દેશ કરી તો ખેતી નો નાખો ને એ તો મને પાલવાની દેવીને મને ભલાઈને મને ખોટ આહા
બધા એના ભીતર બધા સાઈડમાં ગયા મારા બાપ મારી બેહો ભાઈ તારો પાડો પરસાડે મારા દાદા દાદા કાળા જીવી રે ગુજરિયા સારી દીધું પણ મારી વસ્તી હમો કોઈ આંગળી સીધે અને હું સલાઈ જો કોસાનો વેરો ન લઈ લઉં ને તો મને પાલવાની જગ્યાએ મને સલાઈ લાવવાનો ખોટ લાગી જાય મારી હમો આ જગ્યામાં દોર માંડો અને બાપ કોઈ રાવા બને કોઈ દેજડા બને અને જો ઉમરાડીનો સીમાનો સાંભળવા દો તો તમને પાલવાની દીકરી મને ખોટ લાગે મારી નાના ભાણારી દીદી હે મારા દાદા પાલવાની દીદી રે એક ગાહડી બાદીરાની દુકાને અને એક ગાહડી મારા બાપ હાલવાની કરી અને જારી દુધિયા તળાવની માલિકા નાખી દીધી ને આ દુધિયા તળાવની માલિકા જ્યારે મારા બાપ હાલવાની ગાહડી નાખી દીધી તે દેવીનો કોઈ ટપોરો મારે એવું હતું પછી એ હળવદની માલિકા દુધિયો પાણે એની ભૂતની ડાકની લઈને કામળ કાઢવા ગયો તો બાપ 100 મહિનાથી કામળ કાઢે પણ કામળ નો નીકળે પણ બાપ આ પેલાના વડવા જેવા હતા અમે બેઠું બેઠું કામળ ધોડતું હતું ને એમાં ખમાનો અક્ષર આવ્યો ખમા મારા દુધિયા કાઢે તમે બાપ
તો દૂધલિયો માણસ બોલતો આ કોઈ કામણ નથી કે આ તો ખૂબ દીધી છે કોણ સંભાળી ગઈ કે હું તારી માં મોહાડી છું અને આટાણ મારો પાલવો હેરાડો હાલ ને તારી ભૂતની ડાકડી લઈ લે કે અને ટપોરો માર તારો પાલવો હેરાડો તો હવા હોવા દે લાજ અરે મળે પણ ખબર કેમ પડે પણ દૂધલિયા માણસને ખબર કેમ પડે કે દૂધલિયા માણસ 100 મહિનાથી આ કામણ નથી નીકળતો ને હમણાં 8 ની હોય અને 100 મહિનાનું કામણ જો નો કાઢી નાખું ને તો મને પાલવાની જેવી મને અરે માડી એવું નહીં આ જોતો ખરા આ હળવટી માલિકા જાગતું મોહણીઓ મળે ધોરાજી ડાકનું રાહડારો છે અહીંયા ધોરાજી કોઈ નીકળી નથી કે સામારા દૂધલિયા માણે જો આ જાગતું મોહણીઓ જો હું નો કરી દઉં ને તો મને પાલવાની જેવી મને સલાઈ મને કોઈ જેવી મને સલાઈ મને કોઈ અને કેદી મારી નાજી 100 મહિનાનું કાઢ્યું કામણ જાગતું મોહણીઓ નું કર્યું અને તેથી દૂધલિયા માણે હાથમાં ઢાકલી લીધી ઊભી અને થોડી હાલી નીકળ્યો કે દોડતો દૂધલિયા તળાવે આવ્યો તા તો અહીંયા મારા બાપ ગાડી મારા બાપ પાલવાની બધાઈ ગઈ એક ગાડી માંગલાની બધાઈ ગઈ હતી અને આપણે તળાવની મારી પાસે નાખી દીધી આમથી તરફી આવી પણ તેથી ઈ જળમાંથી પ્રગટ થઈ તેથી મારી જલાઈ થઈ છે મારી લાજ કે મારા દૂધલિયા માણે આજ પાલવાની દેવી આજ જો હવા હોવાનો લાગ નો લઈ લઉં ને તો મને પાલવાની દેવી પણ મારી મને ખબર કેમ પડે કે આ કાહડી મારા મામાની તરફી આવે છે વાજીરાની એ જા મારા ભાણેજડા જો દહય આંગળીઓ જો દીવા નો પ્રગટાવું ને એ તો મને પાલવાની દેવીને મને ખોટ લાગી જાય દેવીને મને ખોટ લાગી જાય શરીર આગળનો એક સૂર ગીરો છે અને તમે મરવાની મારી પર નજર નાખો કોઈ દી કહેતા નહીં નવા સંદર્ભા કર્યા મારી નાય જેથી મારા બાપ આધા કાળાએ જેથી સંદર્ભા બનાવ્યા હતા એ તો એ સંદર્ભો નાખ્યો છે કે જો આધિકારી માલિકા મારી વસ્તુને ટકોરો માને અને બાપ જો એ સંદર્ભામાંથી જો હોકારો ન દઉં ને તો મને પાલવાની જેવી મને કોઈ લાગે જમીન બેઠી છે આય મારી જાગતી જોધની જમનારી મારી પાર્વતી મારી ખાંડિયાની સોની મારા બાપ પાલવાની દીકરી અને મારી પારગરી તો કાતુકી તલવાર છે લા જનાપુરમાં મારી પારગરી પૂજાતી હોય ને મારી પારગરી વાળા કોઈ દી મોરા ન હોય અને કદાચ કોઈ મારી વસ્તીમાં તો લાગ માંડે અને જો હવાવેની નાગની નો બની જાવ ને તો મને પાલવાની દેવીને મને પારગરીને મને ખોટ લાગી જાય મારી પારગરીને મને ખોટ લાગી જાય મારી પણ બાપ મારી પારગરી જમીન બેઠી છે અને આમાંથી મારી પારગરી ઉપર ભાવ હોય ને એકવાર બધા બે આ ભજન કરજો પારગરી ઉપર ભાવ હોય એટલા જ કરજો બાબા
બીજા નો કરતા બાપ જેને મારી પારગરી પર ભાવ હોય એટલા જ બે આદત કરજો બાપ બાપ ત્યાં તો